જય શ્રી કૃષ્ણ. જય મિત્રો, કેમ છો? ધોરણ 9 ગણિત પ્રકરણ 2 બહુપદી. જય મિત્રો, આપણે 7મા એટલે કે ગયા વિડિયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 2.4 કે જેમાં આપણે ત્રિઘાત બહુપદીના અવયવ વિશે શીખ્યા. જય મિત્રો, એક ખાસ અગત્યની રીત છે, આપણે 9મા ધોરણમાં, આજે 8મા ધોરણમાં તો આપણે આઠમા ધોરણમાં આપણે દ્વિઘાત બહુપદીના અવયવ જે રીત શીખી ગયા, જે દાખલો આપણો 4 હતો, હવે 9મા ધોરણમાં આપણે આજે ત્રિઘાત બહુપદી ના અવયવ શીખવાની જે અગત્યની રીત છે એમાં અમે ગયા વિડિયો લેક્ચરમાં આપણે દાખલા 5માનો પહેલો દાખલો કરાયેલો. આજે આપણે આગળ જઈશું. તે મિત્રો, તો દાખલા 5મોનો બીજો દાખલો છે કે અવયવ પાડો. અમે જોઈ શકો છો મિત્રો, રકમ છે આપણી એક્સ ઘન ઓછા 3x² ઓછા 9x ઓછા 5. તો વિદ્યાર્થીઓ જોઈ શકો કે એક ત્રિઘાત બહુપદી છે. તો આપણે એમાં સમજાયેલું કે ભાઈ જે ત્રિઘાત બહુપદી હોય, સૌથી પહેલા તમારે જે બહુપદી આપ્યું હોય એને ચલની ઘાતાંકના ઉતરતા ક્રમમાં પદો ગોઠવવાના. એટલે જો એક્સ અળુ પદ ના હોય તો 0x લખવાનું, એ રીતે એક્સ અળુ પદ ના હોય તો આપણે 0x² એ રીતે ગોઠવી અને ખાસ એ પદો ને આપણે ગોઠવીને લખવાના છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો મિત્રો કે જે આપણી રકમ છે એમાં સૌથી મહત્તમ ઘાત 3 છે, ત્યાર પછી એનથી ઉતરતી ઘાત એટલે કે 3, ત્યાર પછી 2, પછી 1 અને પછી અચળ પદ. એટલે કે આપણી જે રકમ છે વિદ્યાર્થી મિત્રો એ ત્રિઘાત બહુપદીમાં ચલની ઉતરતી ઘાતમાં પદો ગોઠવીને આપેલા જ છે. અને ત્યાર પછી એમાં આ જે રીત છે એમાં શું કરવાનું વિદ્યાર્થી મિત્રો, તો આપણે સમજાયેલું કે સૌથી પહેલા તમારે બધા જ પદોના સહગુણાકોનો સરવાળો કરવાનો, અને જો સહગુણાકોનો સરવાળો કરતા જવાબ 0 આવે તો એક્સ માઇનસ 1 એનો અવયવ છે. વિદ્યાર્થી મિત્રો, ચલ એક્સ માં હોય તો એક્સ માઇનસ 1, ચલ y માં હોય તો y માઇનસ 1, ચલ t માં હોય તો t માઇનસ 1. પણ જો જવાબ 0 ના આવતો હોય તો મિત્રો, તો આપણે આગળ જવાનું છે, એમાં લખવાનું છે કે ભાઈ એના એકી ઘાતાંક વાળા પદો ના સહગુણકો નો સરવાળો કરતા અને બેકી ઘાતાંક વાળા પદો ના સહગુણકો નો સરવાળો કરતા, આ બંને કરતા આપણે જવાબ સરખો આવે તો એનો એક અવયવ છે x પ્લસ 1. એટલે મિત્રો, આ ક્યારે કરવાનું કે જયારે બધા જ પદો ના સહગુણકો નો સરવાળો 0 ના આવે ત્યારે. જીરો ના આવે તો આપણે આગળ જઈને એકી ઘાતાંક વાળા અને બેકી ઘાતાંક વાળા પદોના સહગુણક નો સરવાળો કરી અને બંનેના જવાબ જો સરખા આવે તો એક્સ પ્લસ 1 એનો એક અવયવ કહેવાય. વિદ્યાર્થી મિત્રો, આ એક રીત છે. અને ત્યાર પછી આપણે જે ગયા વિડીયોમાં સમજાયેલું એ આપણે સંક્ષિપ્ત ભાગાકાર રીતે આપણે એના અવયવ પાડીશું. ત્યાર પછી મિત્રો, આની બીજી પણ રીત છે કે તમારે જો આ રીતે ના કરવું હોય તો તમારે સૌથી પહેલા આ જે બહુપદી છે પી ઓફ એક્સ, એને આપણે જે રકમ છે પી ઓફ એક્સ ધારીશું, તમારે એક્સ ની જગ્યાએ 1 મૂકવાનું, અને એક્સ ની જગ્યાએ 1 મૂકી અને સાદરૂપ આપતા જવાબ 0 આવે તો એક્સ માઇનસ 1 એનો અવયવ કહેવાય. જો જવાબ 0 ના આવતો હોય તો આપણે એક્સ ની જગ્યાએ માઇનસ 1 મૂકવાનું, અને એક્સ ની જગ્યાએ માઇનસ 1 મૂકતા જો જવાબ 0 આવે તો એક્સ પ્લસ 1 એનો અવયવ છે. એટલે વિરોધી લેવાનું છે મિત્રો. તમે એ રીતે પણ કરી શકો છો કે 1 અને માઇનસ 1, કે જો 1 મૂકતા જવાબ 0 આવે તો એક્સ માઇનસ 1 નો અવયવ છે, અને 1 મૂકતા જવાબ 0 ના આવે તો એક્સ ની જગ્યાએ માઇનસ 1 મૂકવાનું, અને માઇનસ 1 મૂકતા જો જવાબ 0 આવે તો એનો અવયવ x પ્લસ 1 છે. એ રીતે પણ તમે કરી શકો છો. અને ત્યાર પછી આપણે જે અવયવ પર શીખવા દીધી એ રીતે કરવાનું છે. તમે ગમે તે રીતે કરી શકો છો. તો આપણે અગર આ રીત કરીએ છીએ કે સૌથી પહેલા આપણે જે બહુપદી ના પી ઓફ એક્સ ધારીશું, તો પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન ઓછા 3x² ઓછા 9x ઓછા 5. અને ત્યાર પછી આપણે કરીશું કે ભાઈ બહુપદી પી ઓફ એક્સ ના બધા જ પદો ના સહગુણક નો સરવાળો કરતા. તો એ શું કહીએ મિત્રો, એક્સ ઘન સહગુણક 1 છે, એક્સ ઘન સહગુણક માઇનસ 3, ખાસ ધ્યાન દેજો મિત્રો નિશાનીમાં, એક્સ ઘન સહગુણક માઇનસ 3, એક્સ ઘન સહગુણક માઇનસ 9 અને અચળ પદ માઇનસ 5 છે. ત્યાર પછી આપણે સરવાળો કરીએ તો જોઈ શકો છો કે સરવાળામાં આ એક જ પદ ધન છે, આ બાકીના જે 3 પદો કેવા છે મિત્રો ઋણ છે. તો એ બધા સરવાળો થાય નિશાની ઋણની આવશે, માઇનસ 3 માઇનસ 9 માઇનસ 12 માઇનસ 12 માઇનસ 5 માઇનસ 17, એટલે કે 1 ઓછા માઇનસ 17 તો બાદ બાકી થશે 17 માંથી 1 જાય એટલે 16, પણ કેવા 16 માઇનસ 16, કારણ કે બાદ બાકી કર્યા આપણે નિશાની મોટી સંખ્યા મૂકી શકાય. તો વિધે જોઈશું કે માઇનસ 16 આપણો જવાબ 0 માંથી આવતો, એટલે માઇનસ 16 ઇઝ નોટ ઇક્વલ ટુ 0, માટે x માઇનસ 1 બહુ બધી p ઓફ x નો એક અવયવ નથી. આ રીત છે. ત્યાર પછી તમે જો આ રીત ના કરવી હોય તો તમે પી ઓફ એક્સ માં એક્સ ની જગ્યાએ 1 મૂકવાનું, એક્સ ની જગ્યાએ 1 મૂકો, અહીંયા પણ 1 નો ઘન માઇનસ 3 ઇન્ટુ 1 નો સ્ક્વેર માઇનસ 9 ઇન્ટુ 1 અને માઇનસ 5, અને ત્યાં પછી સાદું આવશે ત્યારે મિત્રો તો જવાબ 0 નહીં આવે, આ રીતે માઇનસ 16 જ આવશે. તો કહી શકાય કે એક્સ માઇનસ 1 હોય નથી. ત્યાર પછી આપણે આગળ જવાનું છે કે પી ઓફ એક્સ ના એકી ઘાતાંક વાળા પદ ના સહગુણક નો સરવાળો કરતા, ક્યારે કે એક્સ માઇનસ 1 હોય નથી, એટલે કે પી ઓફ એક્સ એટલે બહુપદી પી ઓફ એક્સ ના એકી ઘાતાંક વાળા પદો ના સહગુણક નો સરવાળો કરતા. તો એ રકમ છે, તમે જોઈ શકો છો કે જે એક્સ ની 3 ઘાત
એમાં જે x ની ઉપર 3 ઘાત છે એ એકી ઘાત કહેવાય ખાસ ધ્યાન દેજો મિત્રો એકી ઘાતાંક એટલે 3 ઘાત એકી કહેવાય અને રજીસ કોઈ જાય મિત્રો આ આપણું જે પદ છે એમાં જે x ઉપર કશું ના એટલે 1 ઘાત હોય એ પણ એકી ઘાત કહેવાય તો આપણે જે બે પદો છે એકી ઘાતાંક વાળા પદોના સહગુણક પણ સરવાળો કરવો એટલે કે સહગુણક કરવાનો છે તો x ઘણો સહગુણક શું આવશે 1 અને અગર x ની ઉપર 1 ઘાત હોય એકી ઘાત જ હોય એનો સહગુણક આવશે -9 એટલે કે 1 -9 એટલે કે -8 ત્યાર બીજા મિત્રો બી કી ઘાતાંક વાળા કે બહુ તેજી જે બહુ પ્રી પી ઓફ x ના બી કી ઘાતાંક વાળા પદોના સહગુણક સરળ કરતા બીજા વિશે કહો જો કે અગર x ની ઉપર 2 ઘાત છે એ બી કી ઘાત કહેવાય જેનો સહગુણક કયો છે -3 અને બીજા મિત્રો જે અચળ પદ હોય એ તમારે લઈ લેવાનું અચળ પદ હોય એ -3 અને અચળ પદ કયું છે -5 એટલે કે અચળ પદ હોય એ તમારે લઈ લેવાનું એટલે કે -3 -5 એટલે કે -8 તો જે કરી જાય મિત્રો બનેના જવાબ કેવા આયા છે સરખાયા અને જવાબ સરખા આવવા જોઈએ અને જવાબ સરખા આવે માટે x + 1 એ આપણી બહુપદી p ઓફ x નો શું કહેવાય એક અવયવ કહેવાય ત્યારે કે એના એકી ઘાતાંક વાળા પદોના સહગુણક સરવાળો અને બીકી ઘાતાંક વાળા પદોના સહગુણક સરવાળો જવાબ સરખા આવવા જોઈએ કેમ કે -8 -8 એ જે અગર તમે કોઈ પણ રીતે સરવાળો કરશો તો -5 -5 કે 5 કે 5 કે 10 10 એટલે જવાબ સરખા આવવા જોઈએ એટલે કે x + 1 એનો અવયવ છે જો આ રીતના કરી દે મિત્રો તમારે x ની જગ્યાએ -1 મૂકવાની અગર નેક્સ્ટ ની જગ્યાએ માઇનસ 1 મૂકવાનું એટલે 3 એક x ની જગ્યાએ માઇનસ 1 મૂકશો તો -1 નો ઘન -3 ઇન્ટુ -1 નો સ્ક્વેર -9 ઇન્ટુ -1 અને -5 ને સાદું આપશો એટલે મિત્રો તો જવાબ તમારો શું આવશે કે ભઈ જે જવાબ છે એ 0 આવશે અને ત્યાર પછી કહી શકાય કે જેને કહીને x + 1 એ શું છે અવયવ કહેવાય રાઈટ એ જે પણ કહી શકો છો અને જે મેં બોર્ડ પર શીખવાડી છે તમે એ જે પણ કહી શકો છો અને ત્યાર પછી આપણે જે અવયવ પાડી છે જે આપણે ગયા વિડિયો લેક્ચરમાં સમજાવી એ તે સૌથી પહેલા બહુપદી લખી નાખવાની આપણી p ઓફ x બરાબર x ઘન ઓછા 3x² ઓછા 9x ઓછા 5 આપણે એક જગ્યાએ જે મિત્રો છોડી દેવાની અને ત્યાર પછી બીજી નીચે એક ઉપર લીટી છોડી દેવાની છે અને બીજી લીટીમાં આપણે જે અવયવ છે કયો અવયવ છે આપણો x + 1 તો આપણે x + 1 3 વખત લખીશું જગ્યા રાખીને જે આપણે ગયા વિડિયો ક્યાં પણ સમજાયું આ એક અગત્યની રીત છે એમાં x + 1 3 વખત લખવાનું કેમ કારણ કે આપણને અવયવ ખબર પડી ગઈ કે આપણો એક અવયવ x + 1 છે જેથી કરીને એક ઉપર લીટી છોડી અને બીજી લીટીમાં આપણે x + 1 3 વખત લખવાનું આગળ જગ્યા રાખવાની છે અને ત્યાં પછી મિત્રો મેં સમજાવ્યું ગયા વિડિયો ક્યાંમાં કે સંક્ષિપ્ત ભાગાકાર રીત કરવાની કેમ કે સંક્ષિપ્ત ભાગમાં x ઘણો સહગુણક શું હોય તો જે મિત્રો એ સાઈડમાં આપણે x ઘણો સહગુણક 1 આવે x² નો સહગુણક -3 x નો સહગુણક -9 અને અચળ પદ -5 સૌથી પહેલા જે મિત્રો પહેલા પદ નીચે 0 મૂકવાનું આ એક સંક્ષિપ્ત ભાગાકારની રીત છે પહેલા પદ નીચે 0 મૂકવાનું ત્યાર પછી જે મિત્રો સમજાવ્યું કે આપણો અવયવ છે x + 1 તો x + 1 છે તો + 1 નો વિરોધી શું આવે -1 ખાસ ધ્યાન દેજો મિત્રો + 1 નો વિરોધી શું આવશે -1 એટલે અહીંયા આગળ જે અવયવ હોય એનો વિરોધી રાખવાનો + 1 છે એનો વિરોધી -1 આવશે ત્યાર પછી મિત્રો ઉભો થશે સરવાળો 1 + 0 શું આવશે 1 1 + 0 1 ઉભો આપણે સરવાળો કરીશું ક્રોસમાં ગુણાકાર 1 અને -1 નો ગુણાકાર -1 ત્યાર પછી એટલે બંને ઋણ છે એટલે કરવાનો સરવાળો પર નિશાન કઈ આવશે -3 -3 -1 એટલે -4 ક્રોસમાં ગુણાકાર -4 -1 એટલે -5 +4 એક 4 1 માઇનસ છે 1 પ્લસ એટલે શું થશે મિત્રો બાદબાકી થશે -9 માંથી 4 જાય એટલે કે -5 કેમ કે બાદબાકી કર્યા તો નિશાની મોટી સંખ્યાની અને ત્યાંથી -5 અને -1 નો ગુણાકાર -5 પ્લસ 5 એક 5 છેલ્લે જવાબ શું આવશે મિત્રો 0 આવો જોઈએ આપણે સમજાયું અહીંયા આગળ 0 તો છેલ્લે જવાબ 0 આવો જોઈએ અને ત્યાર પછી આપણે સમજાવ્યું કે પહેલા પદને આપણે x કે વડે ગુણો કેમ કે 3 ઘાતાંક છે x ની ઉપર 3 ઘાતાંક છે એટલે 1 ઘાતાંક ઓછી એટલે કે પહેલા પદને આપણે x કે વડે ગુણીશું બીજા પદને એનાથી ઓછી ઘાત x વડે ત્રીજું અચળ પદ એટલે કે અહીંયા આગળ 1x² આવ્યું એ આપણે કૌંસની આગળ લખવાનું છે એટલે કે 1x² 1x² કે તમે જે તો ખાલી x² પર લખી શકો છો એ 1x² આપણે કૌંસની આગળ લખીશું અથવા ખાલી x² પર લખી શકાય ત્યાર પછી -4x -4x કે આપણે કૌંસની આગળ લખવાનું અને -5 એ પણ આપણે કૌંસની આગળ લખવાનું છે અને ત્યાં બીજા મિત્રો એક ગુણાકાર ક્યાં કરવા આપણે ઉપર કરીશું આ જે ગુણાકાર છે આપણે એ 1x² પર x જોડે ગુણાશે એટલે કે 1x² x જોડે ગુણા એટલે 1x³ તો ખાલી x³ પર લખાઈ જાય 1 ના લખો ચાલે અને ત્યાર પછી પ્લસ 1x² 1 જોડે ગુણા એટલે x² અથવા તો 1x² પર લખાય અથવા ખાલી પ્લસ x² પણ લખાય તો આ રીતે ગુણાકાર જે આપણે ઉપર કરીશું ત્યાં બીજા મિત્રો -4 આ જે -4x છે એ આપણે અંદર ગુણાશે તો -4x અંદર ગુણાય તો પહેલું પદ આવશે -4x² -4x² કેમ કે -4x x જોડે ગુણાય એટલે -4x² નિશાની બદલવાની માઇનસ પ્લસ
માઇનસ અને 4x 1 જોડે ગુણાય એટલે 4x આ ખાસ ધ્યાન દેજો મિત્રો નિશાન બદલાય ત્યાં ભી -5 તો મારો આવ્યો તો -5 x જોડે ગુણાય એટલે -5x અને માઇનસ પ્લસ -5 એકા 5 આ રીતે જે મિત્રો ગુણાકાર તો ઉપર કરવાનો છે અને ત્યાર પછી એક સપોઝ કે ત્રણેયમાંથી કોમન શું નીકળે છે x + 1 ત્રણેયમાંથી કોમન x + 1 નીકળે તો બીજા કૌંસમાં શું હશે 1x² એટલે મિત્રો આપણે x² પર લખાય તો x² -4x -5 તો આ રીતે મિત્રો આપણે એ ગયા વિરુદ્ધમાં સમજાયેલો એ જ રીત છે ખાલી ધ્યાન આપવાનું છે તમારે કે બધા જ પદના સહગુણક સરવાળો 0 આવો જો જો જવાબ 0 આવે તો x - 1 આવે છે અને પછી આપણે જવાબ પડવાના જો જવાબ 0 ના આવે તો એકી ઘાતાંકવાળા પદના સહગુણક સરવાળો અને બેકી ઘાતાંકવાળા પદના સહગુણક સરવાળો કરીને એનો જવાબ સરખો આવે તો x + 1 આવ્યો છે અને ત્યાર પછી આપણે x + 1 કોમન આવે એ તે અવયવ પાડી અને આ રીત કરીશું જે મિત્રો ઇસકો કૌંસમાં આ આપણી દ્વિઘાત બહુપદી આવી ગઈ તો દ્વિઘાત બહુપદીના ગુણ આપણે શીખી ગયા એ પ્રમાણે તો એક x + 1 તો એ જ રહેશે અહીં આપણે દ્વિઘાત બહુપદીના ગુણ પ્રમાણે x નો સહગુણક 1 છે 1 અને -5 તો ગુણાકાર શું થાય -5 કેમ કારણ કે 5 એકા 5 પણ પ્લસ માઇનસ માઇનસ તો ગુણાકાર જે મિત્રો માઇનસ આવે છે તો ગુણાકાર જ્યારે માઇનસ આવે તો આપણે શીખી ગયા કે ગુણાકાર માઇનસ આવે તો એના બે એવા પાડો જેથી કરીને આપણે -5 ના બે એવા પાડો જેનો ગુણાકાર -5 આવે અને જે બે હોય પાડો એની બાદ બાકી કેટલી આવે 4 આવે કેટલી આવે 4 મધ્યમ પદ 4 છે માટે કયા પડશે 5 એકા 5 એટલે 5 5 1 જાય તો 4 આવે એટલે ખાસ ધ્યાન દેજો મિત્રો કે પ્રથમ પદ અને અંતિમ પદનો ગુણાકાર એ જો માઇનસ આવતો હોય તો જે અવયવ પાડો જે બે અવયવ પાડો એની બાદ બાકી કરીને તમારે મધ્ય પદ લાવવાનું તો -5 ના બે અવયવ 5 એકા 5 એટલે કે 5 માંથી 1 જાય તો 4 આવી જાય હવે 4 કેવા લાવવાના છે આપણે માઇનસ એટલે કે મોટા આગળ માઇનસ આવે અને નાના આગળ શું આવશે પ્લસ આ ખાસ ધ્યાન આપણે નિશાનીમાં ત્યાર પછી x એટલે આપણે x તો લખીશું જ અને ત્યાં પછી પહેલું પદ x² -5x વત્તા 1x -5 આપણે જે શીખી ગયા પ્રમાણે જ આવ્યો છે પહેલા બે પદ પછીના બે પદ કોમન કાઢો તો x + 1 તો આપણે લખવાનું છે પહેલા બે પદમાંથી કોમન શું નીકળશે x એટલે x - 5 અને વત્તા કશું ના નીકળે 1 નીકળે એટલે કે x - 5 માટે બે હોય આપણે પડી ગયા x + 1 તો લખી દેવાનું છે બે હોય કયા પડ્યા તો બે હોય પહેલો હોય પડશે આપણો x - 5 બે અક્ષર નીકળે લખીશું અને બીજા કૌંસમાં x + 1 એટલે જે કૌંસ છોડી દઈશું તો x + 1 x - 5 અને x + 1 તો આ આપણે શું કહેશે તે જવાબ અને એક સ્ટેપ વ્યૂ કરવું હોય તો જે ઇસકો ઇધર તો x + 1 x + 1 બે વખત ગુણાકાર આવે એટલે હોલ સ્ક્વેર લખાય તો x + 1 હોલ સ્ક્વેર * x - 5 ઉપરો જવાબ પણ ચાલી જાય મિત્રો અને નીચે પણ તમે આ રીતે બે અક્ષર ગુણાકાર x + 1 x + 1 એટલે x + 1 ધી હોલ સ્ક્વેર * x - 5 મિત્રો આ રીત ખૂબ જ અગત્યની છે આ રીતના દાખલા એક્ઝામમાં પૂછાય જ છે ત્રિઘાત બહુપદીના હોય પણ તમને ખાલી એક્ઝામમાં હોય પણ જ કહેશે તમારે ચલ પરની ઘાત જોઈ લેવાની જો દ્વિઘાત બહુપદી હોય તો આપણે આઠમા ધોરણમાં હોય પડવાના અને જ્યારે ત્રિઘાત બહુપદી હોય એટલે તો આપણે એના બધા જ પદના સહગુણકનો સરવાળો કરી જવાબ 0 આવવો જોઈએ અથવા તમે x ની જગ્યાએ 1 મૂકો અને સાદરૂપ આપણને જવાબ 0 આવે તો x - 1 આવ્યો છે અને જો x - 1 અવયવ ના હોય કે જવાબ 0 ના આવે તો આપણે એકી ઘાતાંકવાળા અને બેકી ઘાતાંકવાળા પદના સહગુણકનો સરવાળો કરવાનો અથવા તો x ની જગ્યાએ -1 મૂકવાનો અને x ની જગ્યાએ -1 મૂકતા જવાબ 0 આવે તો x + 1 અવયવ છે ત્યાર પછી આપણે આ જે શીખવાડી એ રીતે આપણે એના અવયવ પણ જે આ રીત માટે આપણે સંક્ષિપ્ત ભાગાકારની રીત છે એનો પણ આપણે ઉપયોગ કરીશું તો વિદ્યાર્થી મિત્રો આવા દાખલા જે સાથે 2.5માં ત્રીજો અને ચોથો દાખલો પણ આવો જ છે જેમ જો ત્રીજો જે દાખલો છે એમાં પણ તમે જોઈ શકો છો કે આપણી રકમ છે એ રકમમાં તમને રકમ આપી છે આપણી x ઘન વત્તા 13x² વત્તા 32x વત્તા 20 તો એટલે મિત્રો આપણે p ઓફ x ધાર લેવાનું તો x ઘન વત્તા 13x² વત્તા 32x વત્તા 20 એના બધા જ પદોના સહગુણકનો સરવાળો કરશો તો જોઈ શકો છો મિત્રો 1 વત્તા 13 વત્તા 32 વત્તા 20 એટલે કે બધા જ પદોના સહગુણકનો સરવાળો જવાબ 0 નહીં આવે કારણ કે બધા જ પદો ધન છે એટલે સરવાળો જવાબ 0 નહીં આવે ત્યાર પછી તમે સરવાળો એટલે કે એને સરવાળો કરશો જવાબ 0 થી આવતો એનો અર્થ કે x - 1 નો અવયવ નથી એકી ઘાતાંક અને બેકી ઘાતાંક કરશો એટલે મિત્રો તો એકી ઘાતાંકમાં 1 વત્તા 32 સરવાળો 33 આવશે અને બેકી ઘાતાંકમાં 13 વત્તા 20 તો પણ જોઈ શકો છો કે 33 આવશે એટલે કે એકી ઘાતાંક અને બેકી ઘાતાંકના પદોના સહગુણક સરવાળો એ સરખો આવે છે 33 33 એનો કે x + 1 નો અવયવ છે અને ત્યાર પછી આ રીતે આપણે અવયવ પ્રમાણે છે જેમ કે ચોથો દાખલો પડ્યો છે
टू वाई घन वत्ता वाई स्क्वेर ओछा टू वाई ओछा एक एवा पर तमे चल नी उत्तराधिकार मां पदो गोठवेला छे ने बधा ज पदो ना सहग गुणकनो सरवाळो करशो तो बे वत्ता एक ओछा बे ઓછા એક એટલે ત્રણ ઓછા ત્રણ જવાબ ઝીરો આવે છે માટે વાય માઇનસ વન કેમ મિત્રો કારણ કે રકમ વાયમાં છે કે ચલ વાયમાં છે તો બધા જ પદોના સહગનો સરવાળો જવાબ ઝીરો આવે છે તો વાય માઇનસ વન એ પી ઓફ વાય ને કહેવાયો છે અને ત્યાર પછી આપણે આ વાય માઇનસ વન ની રીતે કોમન નીકળે રીતે આપણે સંક્ષિપ્ત ભાગાકાર કરીને આપણે આવો પાડીશું એટલે મિત્રો આવા દાખલા ખૂબ જ અગત્યના છે ધ્યાનથી સમજી અને રકમને સમજી અને દાખલા કરવાના છે ત્યાર પછી આપણે કેટલાક બેઝિક નિત્યસમોનો અભ્યાસ કરવાનો છે એ બેઝિક નિત્યસમો આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો હવે આપણે કેટલાક બેઝિક નિત્યસમો વિશે શીખવાનું છે વિદ્યાર્થી મિત્રો આપણે આ જે સૂત્રો છે બેઝિક નિત્યસમો વિશે આપણે આઠમા ધોરણમાં થોડું શીખીને આવ્યા છે આપણે બીજા કેટલાક નવા પણ આ નિત્યસમો શીખવાના છે વિદ્યાર્થી મિત્રો આ ખૂબ જ અગત્યના નિત્યસમો છે ચોપડીમાં તમને આઠ આવા બેઝિક નિત્યસમો આપેલા છે જે પાન નંબર 40 થી આપણે 40 41 42 43 44 આ પાના ઉપર તમને આ નિત્યસમ 1 2 3 4 કરીને આપેલા છે ચોપડીમાં અને બીજા બે આપણે મેં આપણે જે સાબિત કરવા નિત્યસમો છે એમ કુલ આપણે 10 નિત્યસમો ચોપડીમાં 8 આપેલા છે મેં બોર્ડ ઉપર 10 નિત્યસમ લખ્યા છે વિદ્યાર્થી મિત્રો આ ખાસ સમજીને તૈયાર કરવાના છે આ તમારે રોજ તમારે લખવા પડશે તો જ તમને આ નિત્યસમ આવશે તો જ દાખલા આવશે જે સ્વાધ્યાય 2.5 છે એ આ બેઝિક નિત્યસમ પર આધારિત છે તો વિદ્યાર્થીઓ બેઝિક નિત્યસમ પહેલું નિત્યસમ આપણે શીખી ગયા આઠમા ધોરણમાં કે x plus y થી હોલ સ્ક્વેર આપણે શીખી ગયા દ્વિપદી એટલે દ્વિપદી કૌંસમાં બે પદ છે કયા બે પદ છે x અને y વચ્ચેની સાઈન પ્લસ છે એટલે કે વચ્ચેની સાઈન પ્લસ છે માટે દ્વિપદીનો વર્ગ આપણે શીખી ગયા આઠમા તો ભઈ x plus y ધ હોલ સ્ક્વેર સો આ પહેલા પદનો વર્ગ x નો વર્ગ વત્તા 2 ખાસ લખવાનું છે મિત્રો વત્તા 2 પહેલું પદ બીજું પદ વત્તા બીજા પદનો વર્ગ આ આપણે જે મિત્રો શીખી ગયા છે આઠમા ધોરણમાં કે પ્રથમ પદ વત્તા દ્વિતીય પદનો વર્ગ તો આપણે શબ્દો બોલતા હતા કે પ્રથમ પદનો વર્ગ વત્તા 2 ઇન્ટુ પ્રથમ પદ દ્વિતીય પદ વત્તા દ્વિતીય પદનો વર્ગ તો અહીં આપણે x plus y થી હોલ સ્ક્વેર શું બોલાય x સ્ક્વેર plus 2xy plus y સ્ક્વેર ખાસ તરીકે મિત્રો અહીં પ્લસ એટલે મધ્યમ પદ પ્લસ જ આવે એટલે માઇનસ શીખી કે આપણે x માઇનસ y થી હોલ સ્ક્વેર હોય તો ખાલી મધ્યમ પદ માઇનસ આવશે બાકી બધા પદ વિના જ આવે કે પ્રથમ પદનો વર્ગ માઇનસ 2 ઇન્ટુ પ્રથમ પદ દ્વિતીય પદ વત્તા દ્વિતીય પદનો વર્ગ એટલે x સ્ક્વેર માઇનસ 2xy પ્લસ y સ્ક્વેર એટલે જ્યારે માઇનસ હોય ત્યારે મધ્યમ પદ માઇનસ આવશે અને 2 તો ખાસ લખવાનું છે તો વિદ્યા મિત્રો આ બંને આપણે દ્વિપદીનો વર્ગ કહેવાય શું કહેવાય દ્વિપદી પ્રથમ પદ વત્તા દ્વિતીય પદનો વર્ગ એમાં પ્લસ હોય તો મધ્યમ પદ પ્લસ આવે અને માઇનસ હોય તો મધ્યમ પદ શું આવે માઇનસ બાકીના જે પદો છે એ એને જ આવશે તો ફરી એકવાર x plus y થી હોલ સ્ક્વેર x સ્ક્વેર plus 2xy plus y સ્ક્વેર એટલે x minus y થી હોલ સ્ક્વેર એટલે x સ્ક્વેર minus 2xy plus y સ્ક્વેર ત્યાર પછી આપણે જોઈએ આપણે શીખી કે આપણે કે બે પદ આપ્યા હોય બંને પદ પૂર્ણ વર્ગ હોય પૂર્ણ વર્ગ એટલે કૌંસની ઉપર બે કાત હોય વચ્ચેની સાઈન માઇનસ ની અંદર બે હોય પડે કયા બે હોય પડે એકવાર પ્લસ ને એકવાર માઇનસ x plus y અને x minus y તમને બે કૌંસનો ગુણાક એટલે કે x plus y અને x minus y આપ્યું હોય એટલે કે x plus y અને x minus y એટલે કે બે કૌંસનો ગુણાકારમાં પ્રથમ પદ સરખું હોય બીજું પદ સરખું હોય નિશાની વિરુદ્ધ હોય એટલે કે પ્રથમ પદ સરખું બીજું પદ સરખું નિશાની વિરુદ્ધ હોય વિરુદ્ધ એટલે પ્લસ એક માઇનસ હોય તો એનો ગુણાકાર શું થાય મિત્રો પહેલા પદનો વર્ગ ઓછા બીજા પદનો વર્ગ એટલે આ રીતે આપણે શીખી ગયા કે વિસ્તરણ અને અવયવીકરણ એકબીજાની શું છે ઉલટી એટલે કે વિરુદ્ધ ક્રિયા છે વિસ્તરણ અને અવયવીકરણ એકબીજાની ઉલટી એટલે કે વિરુદ્ધ ક્રિયા હોય છે માટે x સ્ક્વેર ઓછા y સ્ક્વેર બે હોય પડે એકવાર પ્લસ ને એકવાર માઇનસ એ માટે વિદ્યાર્થી મિત્રો વચ્ચે માઇનસ હોવું જોઈએ અને બંને પદ પૂર્ણ વર્ગ હોવા જોઈએ ત્યાં વિદ્યાર્થી મિત્રો આપણે આ ચોથું પણ શીખી ગયા આઠમા ધોરણમાં એક કૌંસમાં x વત્તા a હોય બીજા કૌંસમાં x વત્તા b હોય એટલે કે બે કૌંસનો ગુણાકાર છે x વત્તા a x વત્તા b એમાં પહેલું પદ વિદ્યાર્થી મિત્રો સરખું જ જોઈ શકો છો એટલે x ને x એટલે કે જો પહેલું પદ સરખું હોય તો સૂત્ર આવે પહેલા પદ નો વર્ગ એટલે x નો વર્ગ અહીં વત્તા જ આવે ત્યારે બેના બીજા બીજા પદ તો અહીં બીજું પદ a છે અને બીજું પદ b છે માટે a વત્તા b બંને ધન છે એટલે મિત્રો ધન જ લખવાનું અને જે પદ ઋણ હોય એને ઋણ લખવાનું કૌંસમાં તો a વત્તા b ઇન્ટુ પહેલું પદ લખવાનું x અને વત્તા ગુણાકાર કોણ કોણ બેના બીજા બીજા પદ તો a અને b નો ગુણાકાર આપણે કરવાનો છે તો આ રીતે વિદ્યાર્થી મિત્રો પહેલા ચાર નિત્યસમો બેઝિક નિત્યસમો આપણે આઠમા ધોરણમાં શીખી રહ્યા છીએ પાંચમું નિત્યસમ વિદ્યાર્થી મિત્રો અહીંથી અગત્યનું છે જે આપણે નવમા ધોરણ થી આવે છે એમાં તો જોઈ શકો ત્રિપદી ત્રિપદી ત્રણ પદ છે કૌંસમાં x plus y plus z ખાસ યાદ રાખજો મિત્રો આ દાખલા પૂછાય છે
ત્રિપદી નો વર્ગ એટલે કે x + y + z થી હોલ સ્ક્વેર હોય તો સૂત્ર આવશે પહેલા પદ નો વર્ગ વત્તા બીજા પદ નો વર્ગ વત્તા ત્રીજા પદ નો વર્ગ વત્તા 2 પહેલું બીજું પદ વત્તા 2 બીજું ત્રીજું પદ વત્તા 2 ત્રીજું ને પહેલું પદ ખાસ ધ્યાન દેજો મિત્રો અહીં દરેક માં આગળ 2 આવે છે સૂત્રમાં જ આપું તો ફરી એકવાર કે ત્રિપદી નો વર્ગ એટલે કે x + y + z થી હોલ સ્ક્વેર હોય તો પહેલા પદ ને પહેલું પદ જે હોય તો અહીં આપણે પહેલું પદ x એટલે x નો વર્ગ વત્તા y નો વર્ગ વત્તા z નો વર્ગ વત્તા 2 પહેલું બીજું એટલે xy વત્તા 2 બીજું ત્રીજું એટલે yz અને વત્તા 2 ત્રીજું ને પહેલું એટલે zx એટલે મિત્રો અહીં આપણે તમારે પહેલું પદ x તો x લખવાનું 2x તો 2x લખવાનું માઇનસ 2x તો માઇનસ 2x લખવાનું એટલે મિત્રો જે પહેલું પદ આપ્યું હોય એનો તમારે વર્ગ કરવાનો અને ખાસ ધ્યાન દેજો મિત્રો જે પદ માઇનસ અને કૌંસમાં માઇનસ લખવાનું 12 વધ્યા શું આવશે 12 વધ્યા એટલે પ્લસ જ આવશે તમારે જે પદ માઇનસ હોય એ કૌંસમાં લખવાનું છે અને એ પ્રમાણે સૂત્ર મૂકી અને સાદરૂપ આપવાનું છે તો આ ત્રિપદીનો વર્ગ છે ત્રણ પદ આપ્યા હોય અને ત્રણ પદની પર વર્ગ હોય તો આ રીતે સૂત્ર આવશે x² + y² + z² + 2xy + 2yz + 2zx તે જ મિત્રો છઠ્ઠું આવે છે આપણો ઘન દ્વિપદીનો ઘન જો આપણે દ્વિપદીનો વર્ગ શીખી ગયા પહેલું બીજું એટલે દ્વિપદીનો ઘન આવે છે x + y થી ઓલ ઘન તો સૂત્ર આવશે પહેલા પદ નો ઘન x ઘન વત્તા બીજા પદ નો ઘન એટલે y ઘન વત્તા 3 આ ખાસ 3 આવશે ઘન છે 3 આવશે 2 નહીં આવે તમે કો ઉતાળમાં 2 લખો જો પણ જે દ્વિપદી નો ઘન હોય ત્યારે પહેલા પદ નો ઘન વત્તા બીજા પદ નો ઘન વત્તા 3 પહેલું પદ બીજું પદ અને ઇન્ટુ આપણી રકમ રકમ એટલે કે આ જે કૌંસ છે આપણો x + y લખવાનું તો એટલે મિત્રો આ એક સૂત્ર છે ઘન નું દ્વિપદી ના ઘન નું એટલે કે x ઘન + y ઘન + 3xy ઇન્ટુ આપણી જે રકમ રકમ એટલે કે કૌંસ x + y આ સૂત્ર જે મિત્રો બીજી રીતે લખવું હોય તો બીજી રીતે પણ લખાય તો કે પહેલા પદ નો ઘન x ઘન અને ત્યાં જે સૂત્ર મિત્રો એ 3xy છે એ પેલા x જોડે ગુણાય તો 3xy x જોડે ગુણાય તો 3x2y એ જે 3xy y જોડે ગુણાય તો 3xy² ને વત્તા આ y ઘન આ સૂત્રને જે મિત્રો આ રીતે પણ લખી શકાય છે તમને જે સેલું પડે તમારે એ રીતે સાદો પણ પહેલી રીતે પાપી શકો અને બીજી રીતે પાપી શકો કે x ઘન + 3x2y + 3xy² y ઘન એટલે ઇધર મિત્રો માઇનસ દ્વિપદીમાં માઇનસ આવે x - y થી હોલ ઘન x - y થી હોલ ઘન એટલે પહેલા પદનો ઘન માઇનસ બીજા પદનો ઘન માઇનસ 3 પહેલું પદ બીજું પદ ઇન્ટુ આપણી કૌંસ એટલે કે x - y બાર બધું ઇધર મિત્રો માઇનસ આવશે શું આવશે બાર બધું માઇનસ આવે કેમ કારણ કે દ્વિપદીમાં માઇનસ છે એટલે કે x માઇનસ y છે માટે અહીં કર કૌંસમાં ક્યાંય કશું જ મિત્રો માઇનસ નહીં આવે બહાર બધે માઇનસ આવશે ફરી એકવાર x માઇનસ y થી હોલ કરે એટલે x ઘન માઇનસ y ઘન માઇનસ 3xy ઇન્ટુ x માઇનસ y આ સૂત્રને બીજી રીતે લખવું હોય તો x ઘન તો જે કોઈ જાય 3xy પહેલા x વડે ગુણાય તો માઇનસ 3x2y અને ત્યારે 3xy 3x xy y વડે ગુણાય તો માઇનસ માઇનસ સુધી જશે પ્લસ 3xy² - y³ એટલે આ સૂત્રને બીજી આ રીતે પણ લખી શકાય છે કઈ રીતે તો x ઘન - 3x2y + 3xy² - y³ તો એટલે મિત્રો આ બંને સૂત્ર પણ આ ખાસ દ્વિપદીનો ઘન માં પ્લસ અને માઇનસ ત્યાર પછી આઠમું આપણો નિત્ય સમ એટલે કે બેસિક નિત્ય સમ કે x ઘન + y ઘન + z ઘન - 3xyz એટલે કે તમને આ રીતે રકમ આપી હશે માં પહેલા ત્રણ પદ પૂર્ણ ઘન આપ્યા છે કે ભી x ઘન + y ઘન + z ઘન માઇનસ 3 પહેલું પદ બીજું પદ ત્રીજું પદ તેનો જવાબ આવશે કે એનું સૂત્ર આવશે પહેલા કૌંસમાં x + y + z બીજા કૌંસમાં આ જે પહેલું પદનો વર્ગ કરવાનો વત્તા બીજા પદનો વર્ગ વત્તા ત્રીજા પદનો વર્ગ માઇનસ એટલે કે માઇનસ આવશે માઇનસ પહેલું બીજું પદ એનો ગુણાકાર xy માઇનસ બીજું ત્રીજું એનો ગુણાકાર yz અને માઇનસ ત્રીજું અને પહેલાનો ગુણાકાર zx તો આ આપણું નિત્ય સમ આવશે x ઘન + y ઘન + z ઘન - 3xy z આ પણ ખાસ અગર તેનું છે 1 થી 8 આપણા ચોપડા તમને નિત્ય સમ આપ્યા છે ત્યાર બીજા મિત્રો આ 9મું અને 10મું જે આપણે સાબિત કરવાના છે પણ એ સૂત્રો જ છે આપણા કે અલગ અલગ ઘન આપ્યા હોય x ઘન + y ઘન બંને પૂર્ણ ઘન છે અને બંને પૂર્ણ ઘન વચ્ચેની સાઈન પ્લસ હોય તો પહેલા કૌંસમાં x + y કારણ કે અહીં પ્લસ એટલે પહેલા કૌંસમાં x + y બીજા કૌંસમાં પહેલા પદનો વર્ગ અહીં પ્લસ એટલે માઇનસ આવે અને ગુણાકાર xy અને વત્તા y² એટલે ઇધર મિત્રો વચ્ચે માઇનસ અને બંને પદ પૂર્ણ ઘનો x ઘન - y ઘન હોય તો પહેલા કૌંસમાં x - y આવે અહીં માઇનસ હોય તો અહીં માઇનસ આવે અહીં પ્લસ હોય તો અહીં પ્લસ આવશે એટલે કે x ઘન - y ઘન નું કૌંસમાં x - y બીજા કૌંસમાં પહેલા પદનો વર્ગ x² અહીં માઇનસ હોય તો અહીં પ્લસ જ આવશે મધ્યમ પદ આવેને ગુણાકાર xy અને વત્તા y² આ હોય ત્રિસ્કો ઇધર મિત્રો બંને પૂર્ણ ઘન પદો છે પૂર્ણ ઘન પદો જે તમને બે પદ આપ્યા હશે અને બે પદો બંને પૂર્ણ ઘન પદો હોય એટલે કે કોઈને ઘન થતા હોય
તો પ્લસ નું સૂત્ર અને માઇનસ નું સૂત્ર ખાસ ધ્યાન આપો મિત્રો. તો આ 10 આપણા અગત્યના બેઝિક નિત્ય સમૂહ છે, જે નિત્ય સમૂહ ખાસ ધ્યાનથી સમજીને એને તમે 3-3 અથવા 5-5 ટકા લખશો મિત્રો તો જ આવશે, કારણ કે ખાસ અગત્યના નિત્ય સમૂહ છે અને આ નિત્ય સમૂહ ઉપયોગીને આપણે સાધ્ય 2.5 કરવાનું છે. તો ખાસ રીતે મિત્રો આવા નિત્ય સમૂહ સમજીને લખીને તૈયાર કરો, જેથી કરીને આપણને સાધ્ય 2.5 ના બધા દાખલા આવડે. તો આ રીતે બેઝિક નિત્ય સમૂહ આપણે ટોપિકમાં 8 આપ્યા છે અને છેલ્લા બે છે એ બંને પૂર્ણ ઘન, એટલે કે બે પદ આપ્યા છે એમાં પૂર્ણ ઘન પદ આપ્યા છે, વચ્ચે પ્લસ હોય અને માઇનસ હોય તે પ્રમાણે મિત્રો સૂત્ર આવશે. તો ખાસ ધ્યાન આપવાનું છે, ત્યાર પછી આપણે આગળ જઈએ. જે મિત્રો હવે આપણે સ્વાધ્યાય 2.5 કે આપણે બેઝિક નિત્ય સમૂહ સમજાયા, 10 નિત્ય સમૂહ જે મિત્રો એ 10 નિત્ય સમૂહ પર આધારિત આપણું આખું સ્વાધ્યાય 2.5 છે. તો વિદ્યા મિત્રો દાખલો પહેલો સ્વાધ્યાય 2.5 દાખલો પહેલો છે, યોગ્ય નિત્ય સમૂહનો ઉપયોગ કરીને નીચેના ગુણાકાર શોધો. યોગ્ય નિત્ય સમૂહનો ઉપયોગ કરીને આપણે ગુણાકાર શોધવાનો છે. આપણે જે મિત્રો શીખી ગયા પ્રમાણે તમારે રકમ જોવાની, રકમમાં આપણે કયા નિત્ય સમૂહનો ઉપયોગ થાય છે એના આધારે આપણે દાખલા કરવાના છે. તો દાખલો પહેલો છે x + 4 એક કૌંસમાં બીજા કૌંસમાં x + 10. તો તો જેસ કોઈ છે મિત્રો કે એમાં આપણે કયા નિત્ય સમૂહનો ઉપયોગ કરીશું, તો આપણે ચોથું નિત્ય સમૂહ આવશે. કેમ? કારણ કે બે કૌંસ છે, પહેલા કૌંસમાં x + 4 બીજા કૌંસમાં x + 10. તો જેસ કોઈ છે મિત્રો નું પહેલું પદ કેવું છે? સરખું છે બંને, આ બંનેમાં બંને પહેલા કૌંસ પર પહેલું પદ x છે, બીજા કૌંસ પર પહેલું પદ x છે, મતલબ આપણે ચોથું નિત્ય સમૂહ જે આપણે શીખી ગયા એનો ઉપયોગ કરીશું. મતલબ જેથી કરીને સૂત્ર આવશે પહેલા પદનો વર્ગ, તો એટલે પહેલો પદ કરી આપું x, તો x નો વર્ગ વત્તા વિદ્યા મિત્રો એના બીજા પદ, તો 4 + 10 ઇન્ટુ વિદ્યા મિત્રો પહેલું પદ લખવાનું ભૂલવાની, પહેલું પદ કેવું છે આપણું કૌંસમાં જોઈ લખવાનું x વત્તા ગુણાકાર, કોનો ગુણાકાર એના બીજા પદનો, તો 4 અને 10 વિદ્યા મિત્રો બંને ધન જ છે, એટલે ધન જ લખવાનું. જે પદ ઋણ હોય એને કૌંસમાં લખવાનું, ખાસ ધ્યાન આપજો અહીં 12 હંમેશા પ્લસ જ આવશે, જે પદ ઋણ હોય એ આપણે કૌંસમાં આવશે, પણ એમ કે આપણે બંને ધન જ છે, એટલે કે 4 + 10 ઇન્ટુ પહેલું પદ વત્તા ગુણાકાર એના બીજા પદનો. સાદરૂપ આપીએ એક્સ નો વર્ગ એક્સ કેટલો આવશે? વત્તા 4 + 10 14 ઇન્ટુ એક્સ વત્તા આપણે ગુણાકાર 4 × 10 એટલે કે 40, અને ત્યાં મિત્રો આપણે કૌંસ છોડી દઈશું, તો એક્સ સ્ક્વેર વત્તા 14x વત્તા 40. એટલે મિત્રો આવા દાખલા આપણે 8મા ધોરણમાં શીખી ગયા છે, યોગ્ય નિત્ય સમૂહનો ઉપયોગ કરીને આપણે ગુણાકાર કર્યો, એમાં આપણે ચોથું નિત્ય સમૂહ વાપર્યું. બીજો દાખલો મિત્રો એવો જ છે, x + 8 અને x - 10. તમે જોઈ શકો છો કે આ બે કૌંસ તો ગુણાકારમાં પહેલું પદ કેવું થયું મિત્રો? સરખું જ છે. પહેલું પદ સરખું હોય એટલે મિત્રો આપણું ચોથું નિત્ય સમૂહ આવશે. કેમ? કારણ કે આપણે નિત્ય સમૂહ 4 પ્રમાણે પહેલું પદ સરખું છે, એટલે પહેલા પદનો વર્ગ વત્તા બંને બીજા પદ, તો 8 ધન છે પણ 10 કેવાય છે મિત્રો? ઋણ છે, એટલે આપણે ડાયરેક્ટ માઇનસ 10 જ લખીશું. એટલે 8 - 10 ઇન્ટુ પહેલું પદ, ખાસ ધ્યાન મિત્રો પહેલું પદ લખવાનું ભૂલવાની, એક્સ એટલે એક્સ લખવાનું, વત્તા બહેનો ગુણાકાર કોણ કોણ બીજા પદ, એમાં બીજું પદ પહેલા કૌંસ બીજું પદ 8 છે અને બીજા કૌંસ બીજું પદ માઇનસ 10 છે, એટલે જેથી કરીને માઇનસ 10 મિત્રો કૌંસમાં લખવાનું, ત્યારે સાથે વપરાનું એક્સ નો એક્સ સ્ક્વેર વત્તા વત્તા 8 - 10. તો જે મિત્રો એક ઋણ છે એક ધન છે, બાદબાકી થાય 10 માંથી 8 જાય એટલે માઇનસ 2. કેમ? કે બાદબાકી કરાવી નિશાની મોટી સંખ્યાની, ઇન્ટુ એક્સ આવીને ગુણાકાર 10 - 8 = 80, પણ કેવા પ્લસ માઇનસ માઇનસ 80, ત્યાં આપણે નિશાની બદલીએ તો એક્સ સ્ક્વેર જે કોઈ જાય મિત્રો આ પ્લસ માઇનસ આવશે, માઇનસ ના આવીને ગુણાકાર 2x, પણ નિશાની જોવાની પ્લસ માઇનસ માઇનસ 2x. અહીં પછી શું કહ્યું કે આ પ્લસ અને આ માઇનસ, તો પ્લસ માઇનસ માઇનસ 80. પહેલા પદ નો વર્ગ, તો પહેલું પદ કયું છે? 3x નો વર્ગ વત્તા બીજા બીજા પદ, તો બીજા પદ માં 4 ધન છે, 5 કેવા છે? માઇનસ 5 ઇન્ટુ પહેલું પદ 3x, ખાસ ધ્યાન આપજો, વત્તા ગુણાકાર કોણ કોણ એના બીજા પદમાં 4 ધન છે અને માઇનસ 5, જેથી કરીને આપણે કૌંસમાં માઇનસ 5 લખવાનું. ત્યારે શું કહ્યું મિત્રો સાદુરૂપ આપવાનું છે આપણે કે ભાઈ 3x નો વર્ગ એટલે કે 9x સ્ક્વેર વત્તા 4 - 5, જેથી કરીને 4 માંથી 5 એટલે 5 માંથી 4 એટલે માઇનસ 1 ઇન્ટુ 3x, અને ગુણાકાર કોણ કોણ ગુણાકાર 4 અને 5 નો ગુણાકાર, તો 4 × 5 = 20, પણ કેવા 20? માઇનસ 20. કેમ? કારણ કે આ પ્લસ માઇનસ માઇનસ, ત્યાં છેલ્લે નિશાની બદલવાની, 9x સ્ક્વેર આ પ્લસ માઇનસ માઇનસ 1 અને 3x નો ગુણાકાર 3x પ્લસ માઇનસ માઇનસ 20. એટલે મિત્રો રકમને ધ્યાનથી જોવાની છે કે ભી ગુણાકાર કરવાનો છે, એ ગુણાકારમાં આપણે કયા નિત્યનો ઉપયોગ કરવાનો એ ખાસ ધ્યાન આપવાનું. દાખલો ચોથો, વિદ્યાર્થીઓ અહીં પણ પહેલા કૌંસનો બીજા કૌંસ વડે ગુણાકાર છે, y સ્ક્વેર વત્તા 3/2 y સ્ક્વેર માઇનસ 3/2. તો વિદ્યાર્થીઓ આપણે આમાં ત્રીજું નિત્ય સમાવશે. કેમ?
કારણ કે તમે જોઈ શકો છો કે મેનું પહેલું પહેલું પદ સરખું છે y સ્ક્વેર, બીજું બીજું પદ પણ સરખું છે 3 / 2 3 / 2, પણ એક કૌંસમાં પ્લસ અને એક કૌંસમાં શું છે માઈનસ. એટલે મને સમજાયું કે ભઈ જ્યારે આજે બે કૌંસનો ગુણાકાર પહેલું પદ સરખું હોય બીજું પદ સરખું હોય એક કૌંસમાં પ્લસ અને એક કૌંસમાં માઈનસ હોય તો એ વેળે ગુણાકાર શું હશે, પહેલા પદનો વર્ગ માઈનસ બીજા પદનો વર્ગ. સૂત્ર પ્રમાણે પહેલા પદ તો પહેલું પદ વાય સ્ક્વેર, વાય સ્ક્વેર નો વર્ગ કરવાનો માઇનસ થ્રી બાય ટુ નો વર્ગ. તો ત્યાં સાદો કે બે દુ ચાર ઘાત ની પર ઘાત નો ગુણાકાર થશે, ત્રણ નો સ્ક્વેર નવ અને બે નો સ્ક્વેર શું આવશે ચાર, એ આપણે જવાબ કહેવાય. આપણે ગુણાકાર પહેલા પદ નો વર્ગ ઓછા બીજા પદ નો વર્ગ, પહેલું પદ કઈ ત્રણ છે ત્રણ નો વર્ગ કરવાનો, વચ્ચે માઇનસ જ આવે, બીજું પદ છે 2x નો વર્ગ એટલે 3 નો સ્ક્વેર 9 થાય, અને 2x નો વર્ગ એટલે 2 નો સ્ક્વેર 4, x નો સ્ક્વેર x સ્ક્વેર. વિદ્યાર્થીઓ રકમને ધ્યાનથી જોવાની છે, રકમમાં તમારે કોનો ગુણાકાર કરવાનો છે એના આધારે તમારે દાખલા આવશે. દાખલો બીજો પણ વિદ્યાર્થીઓ એવો જ છે કે ગુણાકાર સીધો ગુણાકાર કર્યા સિવાય નિત્યસમ ઉપયોગ કરીને નીચેના ગુણાકારની કિંમત શોધો. આપણે 8 3 છે તો 103 ગુણ્યા 107, તો આપણે નજીકના ભાગ કરવાના 100 વત્તા 3 અને 100 વત્તા 7. કેમ, કારણ કે 103 ગુણ્યા 107 છે, 103 ના 100 વત્તા 3 અને 107 ના 100 વત્તા 7, એટલે કે આપણે આ પહેલું નિત્યસમ સોરી ચોથું નિત્યસમનો ઉપયોગ આપણે કરીશું. કારણ કે આપણે કીધું કે 100 વત્તા 3 અને 100 વત્તા 7 માં પહેલું પદ સરખું છે, એટલે કે આ નિત્યસમ ઉપયોગ કરીશું. એવી રીતે 95 ગુણ્યા 96, તો બીજા મિત્રો આપણે 100 ઓછા 5 અને 100 ઓછા 4. કેમ, કારણ કે 95 એટલે 100 ઓછા 5 અને 96 એટલે 100 ઓછા 4, એટલે કે પણ આ ચોથો નિત્યસમ હશે. એટલે કે 104 ગુણ્યા 96 એટલે 100 વત્તા 4 અને 100 ઓછા 4, તો એટલે હવે ત્રીજું નિત્યસમ હશે. કેમ, કારણ કે પહેલું પદ સરખું બીજું પદ સરખું નિશાન વિરુદ્ધ, એટલે કે પહેલા પદનો વર્ગ ઓછા બીજા પદનો વર્ગ. ત્રીજો મિત્ર આવે રકમને આપણે ધ્યાનથી જોવાની છે, સમજવાની છે, એમાં કયા નિત્યસમ ઉપયોગ કરીને દાખલા કરવાના છે ખાસ ધ્યાન આપવાનું છે. તો મેં આગળ જે બેઝિક નિત્યસમો સમજાયા એ 10-10 નિત્યસમો વિદ્યા મિત્રો ધ્યાનથી અને સમજીને 5-5 અક્કર લખીને તૈયાર કરો, જેથી કરીને સ્વાધ્યાય 2.5 ના દાખલા પણ આપણે આગળ કરીશું નવા નાના પછીના વિડીયો લેક્ચરમાં. પણ એ માટે વિદ્યા મિત્રો બેઝિક નિત્યસમો તમે સમજીને તૈયાર કરજો, જેથી કરીને તમે દાખલા આવડી શકે. તો ખાસ આ વિડીયો લેક્ચર લાઈક અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.